नवसारी शर्मा न्यू रिंग रोड खाते आवेल दारुल उल्लम अनवारे रजा ट्रस्ट संचालित रॉयल इंग्लिश मीडियम स्कूल मां 17 डिसेम्बर ना रोज छठो वार्षिक रमतोत्सव उजवायो हतो। नवसारी शहरमां न्यू रिंग रोड खाते आवेल दारुल उल्लम अनवारे रजा ट्रस्ट संचालित रॉयल इंग्लिश मीडियम स्कूल मां 17 डिसेम्बर ना रोज छठो वार्षिक रमतोत्सव योजायो हतो। ત્યારે શાળામાં નાના મોટા બાળકો માટે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમ કે ખો ખો, કબડ્ડી, 100 મીટર દોડ અને કોથળા કૂદ જેવી ઘણી બધી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો। જે તમામ પ્રકારની રમતોમાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ખેલ પ્રદર્શન કર્યું હતું। તેમજ આજના આધુનિક યુગમાં જ્યારે બાળકો મોબાઈલ અને કોમ્પ્યુટર ગેમ તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી મેદાનમાં રમવામાં આવતી શારીરિક રમતોથી દૂર થઈ રહ્યા છે, ત્યારે બાળકો કમ્પ્યુટર અને મોબાઈલની ગેમથી ધ્યાન હટાવી મેદાનોમાં રમવા માટે આકર્ષિત થાય અને આવનારી પેઢી શારીરિક અને માનસિક રીતે ચુસ્ત અને ખડતલ બને તે માટે શાળામાં યોજાયેલી રમતોમાં ભાગ લેનાર બાળકોનો ઉત્સાહ વધારવા અને રમત પ્રત્યે જાગૃતતા લાવવા માટે શાળામાં વિશેષ અતિથિ તરીકે ભારત સરકાર ખેલ મંત્રાલયના જિલ્લા યુથ ઓફિસર વર્ષા રોધા અને જિલ્લા રમતગમત વિકાસ અધિકારી અલ્પેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા। સાથે જ શાળાના આચાર્ય નાહિદ હિંગોરા અને શિક્ષક ગણો સહિત મેનેજિંગ હેડ મેરાજ શાહે રમતોત્સવનું સફળ આયોજન કરવા માટે ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમમાં રમતોત્સવનું શાનદાર આયોજન કર્યું હતું। વિજેતા થયેલા રમતવીરોને મેડલ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા। અમારી દારુલ ઉલુમ અનવારે રઝાના ટ્રસ્ટના સંચાલિતમાં આ રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ રંગૂન નગરમાં ચાલે છે। આજ રોજ 19 ડિસેમ્બરે અહીંયા પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશનની સેરેમની રાખી ગઈ હતી। 17 ડિસેમ્બરે અમે કો અમારું સિક્સ્થ સ્પોર્ટ્સ મીટ રાખેલું હતું, તેમાં ઉપસ્થિત અમારા ખાસ મહેમાન અલ્પેશ પટેલ, રિશિદા ઠાકુર અને વર્ષા વોગા હતા, જેના ગાઈડન્સની અંદર અમને બહુ જ એમનાથી બી શીખવા મળ્યું છે કે જે એજ્યુકેશન છે એની સાથે સાથે આપણે ફિઝિકલ એજ્યુકેશન પર બી બહુ જ વધારે ધ્યાન આપવું જોઈએ। આજના ટાઈમમાં જ્યારે મોબાઈલનું એટલું બધું ઉપચાર થતું છે, ત્યારે આપણે જ્યારે આ ફિઝિકલ એજ્યુકેશનનું વધારે આપણે એને જો મહત્ત્વ આપીએ તો એનેથી જરાક બચ્ચા થોડા વધારે એમની જે એનર્જી બિલ્ટઅપ થાય છે તો એ સારા વેમાં યુઝ થઈ શકે। આ પ્રમોટ કરવા માટે જ અમે કોઈ સ્પોર્ટ્સની રમતગમતની બહુ ઇવેન્ટ અમે કોઈ રાખેલી હતી, જ્યાં 300થી વધારે અમારા બચ્ચાઓએ પાર્ટ લીધેલો હતો અને બહુ જ સારી રીતે આઈ એમ રિયલી થેન્કફુલ કે મારા બધા જે પૂરું સ્ટાફ છે, મારા બધા જે એક્ટિવિટી ઇન્ચાર્જ છે કે મારા હાઉસ ટીચર્સ બધાએ બહુ જ સારું આમાં મારી સાથે કોઓપરેટ કરીને ઇટ હેઝ બીન અ વેરી ગુડ સક્સેસફુલ પ્રોગ્રામ એન્ડ આઈ હોપ કે હજુ બી આગળ આવતા આવતા જેટલા અમારા બચ્ચા જે હમણાં એ લોકોએ વિનર્સ થયા છે એ લોકોને અમે કો ખેલ મહાકુંભમાં અમે કો શ્યોરલી રિપ્રેઝેન્ટ કરીએ। આઈ હોપ કે આગળ બી આવતા અમારા બધા જ જે છે જે ગ્રીન હાઉસ આ વખત અમારું જે ફર્સ્ટ આવ્યું છે તો હાઉસીસને કરીને જે એ લોકોમાં ટીમ વર્કનું જોવામાં આવ્યું છે એ બી પ્રમોટ કરવામાં આવ્યું છે। હોપફુલી હજુ બી આગળ અમે કો આ બધી રમતગમતને ને અમારી એજ્યુકેશનની સાથે અમે કો વધારવાની કોશિશ જરૂર કરીશું। અત્યારે નર્સરીથી લઈને 10th સ્ટાન્ડર્ડ સુધીનું એજ્યુકેશન આપવામાં આવે છે આ સ્કૂલમાં। અત્યારે 6th અમારું નેશનલ સ્કૂલ સ્પોર્ટ્સ મીટનું અમે આયોજન કરેલ હતું, તે અમારા સ્ટાફે અને ટીચર્સે અને ખાસ કરીને અમારા પીટી સર સાકિર દુધાની જે મહેનત હતી તેના કારણે અમારા સ્કૂલનો જે ઇવેન્ટ છે તે ખૂબ જ સક્સેસફુલ રહ્યો। હું અમારા સ્ટાફને મેનેજમેન્ટ વતી ખૂબ કોંગ્રેચ્યુલેટ કરું છું કે એમણે બહુ સારી રીતે આને ઇવેન્ટને ઓર્ગેનાઇઝ કર્યો અને સ્કૂલના જે સ્ટુડન્ટ્સ છે તેને સ્ટેટ લેવલે અને નેશનલ લેવલે પણ મોકલવા માટેનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ, કારણ કે એજ્યુકેશનના સાથે સાથે ફિઝિકલ અને મેન્ટલ જે લોકોનું ગ્રોથ છે તે પણ ખૂબ જરૂરી છે એટલે એના ઉપર અમે ખૂબ કોન્સન્ટ્રેટ કરીએ છીએ અને અમે આશા રાખીએ છીએ કે અમારી સ્કૂલ હજુ ખૂબ આગળ વધે અને આગળ અમે સમાજને એક સારું શિક્ષણ પૂરું પાડી શકીએ। રિપોર્ટ એનએસએન ન્યૂઝ નવસારી।